एक मोटी खबर हाल में सामने आई छे। भाजपना प्रमुख सीआर पाटिल ने बदनाम करवानो जे मामलो छे, अनेक लोको बदनाम करवानो मामलो छे। खूब ज महत्वपूर्ण चर्चास्पद हाल में घटनाक्रम सामे आव्यो छे अने सीआर पाटिल ने जे रीते बदनाम करवानो मामलो छे, जे रीतनो घटनाक्रम सामे आवी रह्यो छे, તે પછી એક પછી જે નામ સામે આવી રહ્યા છે જેમાં ધારાસભ્ય સંદીપ દેસાઈ ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા છે, આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે। વધુ ચાર લોકો વિરુદ્ધ નોંધાઈ શકે જે ફરિયાદ, આ એક મોટી ખબર। ધારાસભ્ય સંદીપ દેસાઈ પોતે જ અહીંયા ફરિયાદી બની શકે છે અને ચાર લોકો વિરુદ્ધ અહીંયા ફરિયાદ પણ નોંધાઈ શકે છે। ધારાસભ્ય સંદીપ દેસાઈ પોતે જ અહીંયા ફરિયાદી બની શકે છે, આ એક મોટી ખબર। સુરતની અંદર ભાજપના પ્રદેશ અધ્યક્ષને બદનામ કરવાનો મામલો છે, ખૂબ જ આ મામલો ગરમાયેલો છે। કેટલાક લોકો જે છે એ બદનામ કરી રહ્યા છે સીઆર પાટીલને, અને હવે ખુદ ધારાસભ્ય ચેતન અમારી સાથે જોડ્યા। ચેતન, ખુદ સંદીપ દેસાઈ ત્યાં પહોંચ્યા છે અને એ જ ફરિયાદી બની રહ્યા છે, કોણ કોણ હોઈ શકે છે, કોણ બદનામ કરી રહ્યું છે સીઆર પાટીલને, શું વિગતો સામે આવી રહી છે ચેતન? જી બિલકુલ, થી ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી તે દરમિયાન એક પત્રિકા ફરતી થઈ હતી। આ પત્રિકામાં ભાજપા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને ક્યાંક બદનામ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું। આ જે પત્રિકાઓ છે તે અલગ અલગ વિસ્તારોમાં વેચવામાં આવી હતી, ખાસ કરીને જે રીતે આ પત્રિકાઓ વેચવામાં આવી હતી ત્યારબાદ કોઈ પણ પ્રકારના એક્શન લેવાયા ન હતા। જો કે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર જે મામલો છે તે મામલામાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને જે પત્રિકા જે રીતે ફરતી થઈ હતી ત્યારબાદ જે જીતેન્દ્ર શાહ નામનો જે શખ્સ છે તેની રાજકોટથી ધરપકડ કરવામાં આવી હતી, તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી। જો કે શરૂઆતના સમયે ક્યાંક મીડિયાને આ જે સમગ્ર જે બાબત છે તે બાબતથી દૂર રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો। બાદમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જીતેન્દ્ર શાહની જે રીતે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ સુરત જિલ્લાના જે ગણપત વસાવા છે તે ગણપત વસાવાના સમર્થકો જે 6 જેટલા જે યુવાનો છે તેને અહીં પૂછપરછ માટે લાવવામાં આવ્યા હતા। 6-6 લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી। આ સાથોસાથ સુરત જિલ્લાના જે હરદીપસિંહ અટોડડિયા છે, આ ઉપરાંત જે રાકેશ સોલંકી છે તેઓની પણ કડક પૂછપરછ હાથ ધરવામાં આવી હતી। આ તમામ લોકોને જવા દેવામાં આવ્યા હતા। જો કે મહત્વની વાત છે કે આ ખૂબ જ ગંભીર મામલો હતો, એવી પણ વાતો ચાલી રહી છે કે ગણપત વસાવાએ મળીને 400 જેટલી જે પેનડ્રાઈવો છે તે પેનડ્રાઈવમાં જે ઇલેક્શન હતું તે ઇલેક્શન દરમિયાન ખાસ કરીને જે પ્રદેશ અધ્યક્ષ છે સીઆર પાટીલને બદનામ કરવા માટે અલગ અલગ જે આંકડાઓ છે ફંડના તે પણ પેનડ્રાઈવમાં મૂકી અલગ અલગ વિસ્તારોમાં વહેંચણી કરવામાં આવી હતી। આ જે પેનડ્રાઈવ છે તે ઉપર સુધી પહોંચાડવામાં આવી હતી। બાદમાં આ સમગ્ર જે બનાવ છે તે બનાવને લઈને ક્રાઇમ બ્રાન્ચમાં જે ભાજપા ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ પહોંચ્યા હતા, હવે સંદીપભાઈ દેસાઈ દ્વારા સમગ્ર જે મામલો છે તે મામલાને લઈને અહીં ફરિયાદ નોંધાવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે। 4 જેટલા જે યુવાનો છે તે 4 જેટલા યુવાનો વિરુદ્ધ ફરિયાદ નોંધાવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે। જો સંદીપ દેસાઈ દ્વારા આ સમગ્ર જે મામલો છે તે મામલામાં ફરિયાદ નોંધાશે તો આ 4-4 યુવાનોને અટકાયત કરવામાં આવશે, તેમની કડક પૂછપરછ હાથ ધરવામાં આવશે। આ પૂછપરછ જો કરવામાં આવશે તો મોટા ગજાના જે માથાઓ છે તેમના પર નામ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે। જી બિલકુલ બિલકુલ ચેતન, આ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટનાક્રમ હાલમાં સામે આવી રહ્યું છે, આપણી પાસે ફરીથી આવીશું, પરંતુ 4 લોકો વિરુદ્ધ અહીંયા ફરિયાદ પણ નોંધાઈ શકે, ધારાસભ્ય સંદીપ દેસાઈ પોતે જ અહીંયા ફરિયાદી પણ બન્યા છે, આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે। સુરતમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષને બદનામ કરવાનો જે મામલો છે ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો છે અને હવે ધારાસભ્ય સંદીપ દેસાઈ પોતે ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા છે। વધુ 4 લોકો વિરુદ્ધ અહીંયા ફરિયાદ નોંધાઈ શકે છે, એક પછી એક જે રીતે ઘટનાક્રમ સર્જાયો છે, અનેક સવાલોની વચ્ચે ધારાસભ્ય સંદીપ દેસાઈ પોતે જ અહીંયા ફરિયાદી બની શકે છે અને તેઓ ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા છે અને મોટા માથાઓના નામ અહીંયા બહાર આવી શકે છે, આ એક મોટી ખબર હાલમાં સવારે છે। મોટા માથાઓના, ભારતીય જનતા પાર્ટીના મોટા માથાઓના નામ અહીંયા સામે આવી શકે છે, પ્રકારની શક્યતાઓ જોવા આવી રહી છે। સીઆર પાટીલને બદનામ કરવાનો મામલો છે અને આ પરિસ્થિતિની વચ્ચે ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને ત્યાર પછી ધારાસભ્ય સંદીપ દેસાઈ ક્રાઇમ બ્રાન્ચ પણ પહોંચ્યા છે।